દેવો ઋષિઓ મનુષ્યો આમ ત્રણ પ્રકારના જીવો એ આજ શિવજી પાસે જાય છે અને રામાયણની માંગણી કરે છે. કહેવાય છે કે રામાયણમાં 1 કરોડ શ્લોક હતા અને શિવજી મહારાજે એ રામાયણને 3 ભાગમાં વહેંચી દીધી અને સરખે સરખે 3 ભાગ કરતા એમાં 1 શ્લોક ખાલી વધ્યો. હવે 1 શ્લોક વધ્યો એના લીધે ઝઘડો થયો અને શિવજી મહારાજ પરમ વૈષ્ણવ છે ને ઝઘડાઓ ગમતા નથી. જ્યાં યુદ્ધ નથી, જ્યાં વૈર નથી, જ્યાં વિષમતા નથી, જ્યાં વાસના નથી, એ ભગવાન શિવજીનું સ્વરૂપ છે. જ્યારે જ્યારે ક્લેશ ઉત્પન્ન થયો હશે ત્યારે શિવજી મહારાજે, મેં તમને કથા કહી હતી કે પ્રયાગરાજ ક્ષેત્રને છોડી દીધું હતું. શિવજી મહારાજને ઝઘડો ગમતો નથી અને જ્યારે જ્યારે આવો ક્લેશ થાય ને ત્યારે ભગવાન એ પોતાનું સ્થાન છોડી દે છે. રામાયણમાં પણ જ્યારે કઈ કઈના મનની અંદર વિષમતાઓ ઉત્પન્ન થઈ, વાસના અને સ્વાર્થ ઉત્પન્ન થયા ત્યારે ભગવાન રામે પણ અયોધ્યાને છોડી દીધી છે. જેમ શિવજી મહારાજને ઝઘડા નથી ગમતા એમ ભાગવત પુરુષોને પણ ઝઘડા નથી ગમતા. શિવનો દરબાર તો તમે જુઓ, જે જન્મજાતના વૈરી છે સાથે રહે છે. બળદ અને સિંહ જન્મજાત વૈરી, છતાં પણ શિવજીના ધામમાં સાથે રહે છે. ઉંદર અને સર્પ એ જન્મજાત વૈરી છે. ગણપતિજીનું વાહન મૂષક છે, ઉંદર છે, અને ભગવાનના ગળાની અંદર સર્પ છે. જન્મજાત વૈર હોવા છતાં પણ સાથે રહે છે. મોર અને સર્પ સાથે રહે છે. પશુ પણ જ્યાં વૈર ભૂલી જાય એવું ભગવાન શિવજીનું ધામ છે. એક શ્લોક માટે ઝઘડો થાય છે, શિવજીને ગમતું નથી. શિવજી મહારાજ કહે છે કે 1 શ્લોક ની અંદર 32 અક્ષર છે, એમાં હું 3 ભાગ કરી દઉં છું. 10, 10 અને 10. 10 અક્ષર મનુષ્યોને આપ્યા, 10 અક્ષર ઋષિઓને આપ્યા ને 10 અક્ષર દેવોને આપ્યા. 1 શ્લોકમાં 32 અક્ષરો, એમાં 2 અક્ષર વધ્યા. શિવજી મહારાજ કહે છે આ 2 અક્ષર છે એ હું કોઈને નહીં આપું. આ 2 અક્ષર હું મારા કંઠમાં રાખીશ અને એ 2 અક્ષર એટલે રામ. પરમ વૈષ્ણવ એવા શિવજીએ રામ નામ પોતાના કંઠમાં રાખ્યું છે અને એ જ શિવજી મહારાજ એ નારાયણના પ્રતાપથી, ભગવાન રામની ભક્તિના પ્રતાપથી ઝેર પણ પી ગયા છતાં પણ કઈ થયું નહીં. જીવનની અંદર ગમે તેટલી નિંદા, ટીકા, અપમાનનો પણ સામનો કરવો પડે તો પણ શિવજી મહારાજના જીવનમાંથી એ શીખવા મળે કે જો ઝેર પીવાના સમયે પણ જો ભગવાનનું નામ આપણા મુખે હશે ને તો ઝેર પણ આપણને કાંઈ નહીં કરી શકે. શિવજી મહારાજ ઝેર પી ગયા એની કોઈ અસર ન થઈ, કારણ કે મુખની અંદર નારાયણનું નામ હતું. અયોધ્યાની અંદર રઘુનાથજીના પ્રાગટ્યની સાથે સાથે
લક્ષ્મણજી ભરતજી અને શત્રુઘ્નનું પણ પ્રાગટ્ય થયું છે. નાના એવા બાલોડા વેશમાંથી ધીમે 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 મોટા થવાને લાગ્યા છે. ભગવાન રામ નાના છે પણ સમજણથી ખૂબ જ મોટા છે. ઉંમર હજી ઘણી નાની હતી, નાની નાની વાતમાં પણ ક્યારેય પોતાના ભાઈને દુઃખ ન પહોંચે એનું ધ્યાન રાખે છે. ભગવાન રામ ક્યારેય પોતાના નાના ભાઈનું પણ દિલ દુખાવતા નથી, ક્યારેય નાના ભાઈઓને દુભાવતા પણ નથી. ક્યાંક રમતની અંદર ભગવાન પોતે હારી જાય છે અને ભાઈઓને જીતવા દે છે. ભગવાન વિચારે છે કે તું જીતેને થાવ હું રાજી, લાઈને ફરી ફરીને હારું. ક્યારેક બીજાની જીતમાં પણ આપણનો રાજીપો હોય છે, ક્યારેક હારવાની પણ મજા હોય છે. ક્યાં હારવું એનો નિર્ણય આપણે કરવાનો હોય છે. હારી જવાની પણ એક મજા છે. જ્યારે આપણે દુનિયા જીતવા નીકળી પડીએ ને ત્યારે હારની મજાનો આપણને ક્યારેય સ્વાદ નથી આવતો. જ્યારે ઝઘડાઓ થાય ને ત્યારે હારનો તમે સ્વીકાર કરો, પછી જો તમને મજા આવે. તમે પ્રેમથી એટલું બોલી જાઓ કે મારો વાક હતો, હું માફી માંગુ છું, આ શબ્દો એ સામેવાળાના હૃદય ઉપર પણ અસર કરી જશે કે નહીં મારો પણ થોડો વાક હતો. પણ એ શબ્દનો ટોન ફરવો ન જોઈએ. હા બસ મારો વાક એટલું કહી દેતી પાછો અનર્થ કરી નાખે. પ્રેમથી એટલું કહ્યું કે ભાઈ મારી ભૂલ થઈ ગઈ, તો ઝઘડો શાંત થઈ જાય. ભગવાન રામ ભરતજી સાથે રમતા, લક્ષ્મણજી સાથે રમતા રમતા હારી જાય છે, કારણ કે પોતાના ભાઈઓ જીતે એમાં એને આનંદ આવે છે. એટલા માટે જ આ અસહ્ય અને ન કહી શકાય ને ન વર્ણવી શકાય, બીજા સહન પણ ન કરી શકે એટલો પ્રેમ અંદરો અંદર હતો. અને રામાયણની કથા એ વાતની સાક્ષી પૂરે છે કે જ્યારે મોટા ભાઈએ અયોધ્યાનો ત્યાગ કર્યો ને ત્યારે ભરતજી પણ એ ગાદીને સ્વીકારવા તૈયાર નહોતા થયા. જ્યારે ભગવાને અયોધ્યાનો ત્યાગ કર્યો ત્યારે લક્ષ્મણજી પત્નીનો પણ ત્યાગ કરીને ભાઈની સાથે ગયા છે. આ રામાયણ છે. પરંતુ ખબર નહીં પરંપરામાં રામ શબ્દ ક્યાંથી ઊંધા અર્થમાં પ્રગટ થઈ ગયો છે. કલહ વગરની કાયાને રામાયણ કહેવાય, કલહ વગરની કાયાને અયોધ્યા કહેવાતું હતું, પરંતુ આજે ક્યારે પરિવર્તન આવ્યું ની મને ખબર નથી. પરંતુ આજે જ્યાં જ્યાં રામ શબ્દ લાગે છે એનો અર્થ અવળો થવા માંડ્યો છે. તમે જુઓ ઝઘડો થઈ તો એમ કે ભાઈ રામાયણ થઈ, આવું સરસ સામ્રાજ્ય અને રામાયણ થઈ, ભાઈ આજે સવારે મારે એની સાથે રામાયણ થઈ ગઈ હતી. રામાયણ થઈ તે તો ભગવાનના ચરિત્રોથી પૂર્ણ ગ્રંથ છે, પણ આપણે રામાયણ શબ્દને ક્યાં જોડી દીધો? કોઈક માણસ પાસે કાંઈ ન હોય તો એને રામપત્તર કહે, જે ભિક્ષા માટે હોય એનું નામ રામપત્તર કરી નાખ્યું. ઘણા બધા એવું પણ બોલતા, હાવ સીતારામ છે, સીતારામ છે ભગવાન છે, કઈ ખબર ન પડતી હોય તો એવું કે હાવ સીતારામ છે. રામ શબ્દનો કેટલો અવળો અર્થ થઈ રહ્યો છે. અને જે જગ્યાએ કોઈ પણ પ્રકારની વ્યવસ્થાના ઠેકાણા ન હોય, કોઈ પણ પ્રકારની વ્યવસ્થા ન હોય, ત્યારે આપણે એવું કહીએ કે રામ રાજ્ય અને પ્રજા સુખી છે. અહીંયા
રામ શબ્દનો અર્થ તમે જુઓ કેટલો અવળો થઈ ગયો છે. જ્યારે લોકો મન ફાવે એમ કરવા માંડે ત્યારે કહે કે આ તો રામ રાજ્ય છે, એનો અર્થ આપણે એવો કરવા માંડ્યા કે કોઈ કહેવા વાળું નથી. પરંતુ વાસ્તવમાં રામ શબ્દ છે એ ખૂબ જ પવિત્ર શબ્દ છે, કે જે શબ્દ એ પોતે એટલો પુણ્યશાળી છે કે એ કોઈ સ્મરણ કરે તો પણ એ કલ્યાણનો અધિકારી બની જાય. ભગવાન રામ ધીમે ધીમે મોટા થાય છે અને બાલ્યાવસ્થામાં છે, અલૌકિક લીલાઓ કરી રહ્યા છે. ભગવાન કૃષ્ણની લીલાઓમાં વિશુદ્ધ પ્રેમ છે અને ભગવાન રામની લીલાઓમાં વિશુદ્ધ મર્યાદા છે. બાલોડા વેશે કૃષ્ણએ પણ લીલાઓ કરી હતી પણ ત્યાં વિશુદ્ધ પ્રેમ હતો, પરંતુ ભગવાન રામની બાલ્ય લીલાઓમાં વિશુદ્ધ મર્યાદા છે. ભગવાન મોટા થતા ધીમે ધીમે પિતાના આદેશથી વશિષ્ઠજીના આશ્રમે વિદ્યાભ્યાસ માટે જાય છે, ગુરુ પાસે જ્ઞાન લેવા માટે જાય છે. ગુરુ ગુરુ ગય પઢને ઉપનિષદો સ્મૃતિઓ પુરાણો આ બધાનો અભ્યાસ કર્યો છે. વિશ્વાસ શ્રુતિ ચારી સો પ્રેમ ભગયા ઓ તુક ભારી જાહી સહજ વિશ્વાસ શ્રુતિ ચારી સો સહજ નિશ્વાસ માંથી વેદો પ્રગટ્યા છે. જાહી સહજ શ્વાસ શ્રુતિ ચારી, શ્રુતિ એટલે વેદ, જેના સહજ શ્વાસ માંથી વેદોનું પ્રાગટ્ય થયું એ પ્રભુ પણ જ્યારે પૃથ્વી ઉપર આવ્યા ત્યારે વિદ્યાભ્યાસ માટે ગુરુની પાસે ગયા. આ કથા એ કહે છે કે ગુરુ વગર ક્યારેય આપણે જીવનની મંજિલ સુધી પહોંચી નથી શકતા. કોઈ કહે કે ગુરુની જરૂર નથી તો આપણી આ ભાગવતની ગાથાઓ એમ કહે છે કે ભગવાન રામ એ વશિષ્ઠને પાસે ગુરુ જ્ઞાન લેવા માટે ગયા હતા, વશિષ્ઠજીને ગુરુ રૂપે સ્વીકાર્યા હતા. જગતના આદર્શોને સ્થાપવા માટે ભગવાન રામ પ્રગટ થયા છે ત્યારે સ્વયં આજ પુરુષોત્તમ નારાયણ છે છતાં પણ ગુરુની પાસે વિદ્યાભ્યાસ માટે ગયા. જ્યારે ઈશ્વરનો સર્વાધી સર્વશક્તિમાન નારાયણ પણ ગુરુના શરણે જતો હોય ત્યારે ગુરુ વગર આપણી મંજિલ દૂર પડી જાય. ભગવાન વશિષ્ઠજીના આશ્રમે વિદ્યાભ્યાસ માટે ગયા છે અને ગુરુની સેવા કરી છે.
જેને જેને પણ સાચા સદગુરુ મળ્યા ને એનો બેડો પાર થઈ ગયો છે. સદગુરુની એ તાકાત હોય છે કે બાવડું ઝાલીને સીધું ભગવાનના ધામનો અધિકારી બનાવી દે. આ તાકાત એક સદગુરુની હોય છે. એક એક શાસ્ત્રોની અંદર કેટલો ગુરુનો મહિમા છે. રામ તજુ પર ગુરુના બિસાર, હું ભગવાનને છોડી દઈશ પણ મારા ગુરુને નહીં છોડું, કારણ કે જો ગુરુ હશે તો એ મને ગમે ત્યારે પાછો રામનો ભેટો કરાવી દેશે. હે ગુરુજીના રામની હો, હે માળા છે ડોકમાં ગુરુજીના નામની હો, માળા છે ડોકમાં હે નારાયણ નામની હો, માળા છે ડોકમાં Thank you.
વિદ્યાભ્યાસ કરે છે, ગુરુની સેવા કરે છે, ગુરુની સાથે સાથે ગાયોની સેવા કરે છે. ભગવાન જ્યારે ગાયોની સેવા કરતા હોય ત્યારે ઘણી વખત આપણી ભાવના ગાયોને ઠેસ પણ પહોંચાડતી હોય છે. આપણા બધાના ભાગ્ય છે કે આજે સાંજે 5 વાગે કથાની અંદર કામધેનુ ગાય આવવાની છે. પરંતુ સમગ્ર સાંગાણી પરિવાર વતી હું તમને અત્યારે વિનંતી કરીશ કે જે કામધેનુ ગાય અત્યારે આપણી ગૌશાળામાં આવેલી છે, આખી રાત મુસાફરી કરીને આવેલી છે, માટે ભક્તો ગાય સામે ચાલીને સાંજે અહીંયા દર્શન દેવા માટે આવવાની છે. અત્યારે આપણે કોઈ ગૌશાળામાં જઈ અને ગાયને ડિસ્ટર્બ નહીં કરીએ, એને થોડો આરામ કરવા દેશું. ભગવાન પણ ગાયની સેવા કરે છે, ગુરુની સેવા કરે છે, આશ્રમની સેવા કરે છે, યજ્ઞની સેવા કરે છે. સ્વયં નારાયણ આજ વશિષ્ઠજીના આશ્રમે વિદ્યાભ્યાસને પૂર્ણ કરી અને પાછા અયોધ્યા પધારે છે. આ બાજુ ઋષિ વિશ્વામિત્રજીએ યજ્ઞની શરૂઆત કરી છે. ઋષિ યજ્ઞની શરૂઆત કરે છે એટલે અસુરોને સહજ ભક્તો પ્રત્યે વેર હોય. વિશ્વામિત્ર જ્યાં યજ્ઞ કરવાની શરૂઆત કરે છે ત્યાં મારીચ, સુબાહુ આ બધા જ રાક્ષસો આવીને વિશ્વામિત્રને યજ્ઞમાં ભંગ કરી રહ્યા છે, યજ્ઞનો ભંગ કરી રહ્યા છે.
વિશ્વામિત્રજી ને વિચાર થાય છે કે સ્વયં નારાયણ આજ દશરથ ને ત્યાં પુત્ર બનીને આવ્યા છે, એવા ભગવાન રામ ને હું અહીંયા મારા આશ્રમમાં લાવું અને એ ભગવાન રામ આ યજ્ઞની પણ રક્ષા કરે અને આ રાક્ષસોનો સંહાર પણ કરે. આટલી વાત સાથે વિશ્વામિત્રજી આશ્રમમાંથી અયોધ્યા તરફ પ્રયાણ કરે છે, સરયુ જળનું આચમન કરી અને અયોધ્યામાં રાજ્યમાં પધારે છે. સર્યોજનનું આચમન કરીને દશરથજીના દરબારની અંદર પ્રવેશ કરે છે. દશરથજી સામેથી આજ ઋષિ પધાર્યા છે એ જાણીને આનંદિત થઈ જાય છે કે આજ મારા કેટલા જન્મના કરેલા પુણ્યનો ઉદય થયો હશે, મારા વડીલોએ કેટલા પુણ્ય કર્મ કર્યા હશે. કે ઋષિવર, આજ આપના જેવા સદગુરુઓ મારે ત્યાં સામે ચાલીને પધાર્યા છે, આજ આપ મારા દરબારમાં પધાર્યા છો. તો હે ઋષિવર, આપ મને કહો કે હું તમારી શું સેવા કરું. ત્યારે વિશ્વામિત્રજી કહે છે, હે રાજન, સમસ્તના કલ્યાણ માટે હું યજ્ઞ કરી રહ્યો છું અને એમાં રાક્ષસો અસ્થિઓ પધરાવી પધરાવી હાડકા હોમી હોમીને યજ્ઞને ભંગ કરી રહ્યા છે. ત્યારે મારા મનનો એ સંકલ્પ છે કે જો રામ અને લક્ષ્મણ પધારે અને યજ્ઞની રક્ષા કરે. રઘુનાથ આપો અને રઘુનાથ પણ અનુજની સાથે આપો અને એ બંને ભાઈઓ જો પધારશે તો મારા યજ્ઞની રક્ષા થશે, આજે નિશાચરો હશે એનો વધ થશે. રામની માંગણી થતા દશરથ રાજા ગભરાય છે, કહે છે કે આપે યોગ્ય નથી માંગ્યું. હે ઋષિવર, હું ના તો ન પાડી શકું પણ આ વૃદ્ધા અવસ્થા આવી છે અને આ વૃદ્ધાવસ્થામાં મારે આ દીકરાઓના જન્મ થયા અને આ મારી વૃદ્ધાવસ્થામાં તમે એને લઈ જશો, એમાંય તમે રામની માંગણી કરો છો. રામ તો મને મારા પ્રાણ કરતા પણ પ્યારો છે, તમે રામને લઈ જશો તો મારા પ્રાણ નહીં ટકી શકે. હે ઋષિવર, આપ કહેતા હો તો હું તમને મારું રાજ્ય આપી દઉં, મારા પ્રાણ પણ આપી દઉં, પણ તમે રામને ન લઈ જાઓ.
એ સિવાય તમારે જે જોઈતું હોય એ માગી લ્યો. સામ્રાજ્ય જોઈ તો સામ્રાજ્ય માગી લ્યો, પણ મારા રામને મારાથી ન લઈ જાઓ, મારા પ્રાણને તમે મારાથી દૂર ન કરો. રાજા દશરથ પ્રાણ આપી શકે છે, પણ રામ આપી શકતા નથી. અને એ જ સમયે વશિષ્ઠજી કુલગુરુ છે સમજાવે છે કે રાજન, આપના બાળકો હવે યુવાન થઈ ગયા છે, યુવાનીમાં પ્રવેશ થયો એટલે યોગ્ય કન્યા પણ આપણે શોધવી પડશે. રાજન, મારું જ્યોતિષ એમ કહે છે કે આ વર્ષે એને લગ્નનો યોગ છે, અને તમે એ ઋષિની સાથે મોકલો તો જે લગ્નનો યોગ છે એ સફળ થશે. જ્યારે લગ્નની વાત આવી ત્યારે દશરથી રાજા થોડાક રામને મોકલવા માટે, લક્ષ્મણજીને મોકલવા માટે તૈયાર થયા છે. મારા દીકરાઓના લગ્ન થતા હોય તો હું મારા દીકરાના વિરહને સહન કરી લઈશ. અને અંતે વિશ્વામિત્રજીની સાથે ભગવાન રામ અને લક્ષ્મણજીને મોકલ્યા છે. રામ અને લક્ષ્મણજી વિશ્વામિત્રજીની સાથે જતા પહેલા માતા પિતાને વંદન કરે છે. માતા પિતાને પ્રણામ કરી, વંદન કરી અને વિશ્વામિત્રજીની સાથે નીકળે છે. ભગવાન રામની અદ્ભુત શોભા છે. જે પણ આ નાના યુવાન રામજી અને લક્ષ્મણજીને જુએ છે એની દ્રષ્ટિ ખેંચાઈ રહી છે. અદ્ભુત સૌંદર્ય છે, અણિયારીની આંખ છે, આજાન બાહુ છે. તુલસીદાસજી મહારાજ એવા ભગવાન રામચંદ્રજીનું વર્ણન કરતા લખે છે, એવો અદ્ભુત સો
સૌંદર્ય છે. કટી મેખળા છે, પીતાંબર ધારણ કર્યું છે અને વિશ્વામિત્રજીની સાથે બંને ભાઈઓ ચાલતા ચાલતા જંગલની વાટ પકડે છે, જેને સંપૂર્ણ વિશ્વ પ્રત્યે જેને મૈત્રી ભાવ હોય એ જ વિશ્વામિત્ર બની શકે. રસ્તામાં ચાલતા ચાલતા આગળ વધે છે ત્યાં તાડકા આવે છે. તાળકા આવતા જ ભગવાને પોતાનો ધનુષ લીધો છે અને બાણ છોડી અને તાળકાનો ઉદ્ધાર કર્યો છે. બાણનો પ્રહાર કરીને તાળકાનો ઉદ્ધાર કર્યો છે. આગળ આગળ વધતા વિશ્વામિત્રજીએ બલાને અતિબલા નામની બે વિદ્યાનું દાન કર્યું છે, જેથી ભગવાનને ક્યારેય ભૂખ અને તરસ ન લાગે. ચાલતા ચાલતા જનકપુરીની બાજુમાં વિશ્વામિત્રજીનો સિદ્ધાશ્રમ છે ત્યાં પહોંચે છે. પોતાના આશ્રમમાં પહોંચી એ સિદ્ધાશ્રમની અંદર યજ્ઞની શરૂઆત કરે છે. આજ સ્વયં નારાયણ ભગવાન રામ અને લક્ષ્મણજી હાથમાં ધનુષ લઈ અને યજ્ઞની રક્ષા કરી રહ્યા છે. ભગવાન રામ ઊભા છે અને ભક્ત વહીને બેસીને યજ્ઞ કરી રહ્યા છે. ભક્તોની રક્ષા કરવા માટે ભગવાન ઉભા રહે છે. તમે જાઓ દ્વારકામાં, દ્વારકાધીશ ઉભા છે. આપણે બેસીને દર્શન કરતા હોઈએ પણ ભગવાન ઉભા છે. એ સૂચવે છે કે ભક્તોની રક્ષા માટે હું ગમે ત્યારે દોડવા માટે તૈયાર છું. ડાકોરમાં તમે જાઓ, રણછોડરાયજીના દર્શન કરો, ભગવાનનું સ્વરૂપ ઊભું સ્વરૂપ છે. શ્રીનાથજીમાં તમે દર્શન કરવા જાઓ, એ ગોવર્ધનનાથ એ ઉભા છે. શ્રીનાથજીનો એક હાથ એક કટી પ્રદેશ ઉપર છે અને એક હાથ ઉપર છે. એનો અર્થ એ થયો કે ચાહે પર્વત જેટલા પણ જો દુઃખો હશે ને તો ભક્તોના દુઃખોને હું ધારણ કરી લઈશ, પરંતુ મારા ભક્તોને તો ક્યારેય દુઃખ નહીં આવવા દો. એટલા માટે આજે પણ તમે જાઓ ત્યારે દર્શન કરજો. નાથ દ્વારામાં શ્રીનાથજી એક હાથ ઉપર રાખીને ઊભા છે. પંઢરપુરની અંદર વિઠ્ઠલનાથજી ઊભા છે. ક્યારેક ભક્તો ભગવાનના દર્શન કરવા માટે જાય અને ક્યારેક ભગવાન ભક્તોની રાહ જોઈને ઊભા હોય છે મંદિરમાં કે ક્યારે મારો ભક્ત આવે, હું એના દર્શન કરું. ભગવાન કહે છે અહમ તો ભક્ત પરાધીન, હું તો ભક્તને આધીન છું. ભગવાન સ્વયં ઊભા થઈને, ભગવાન સ્વયં મંદિરોમાં ઊભા રહીને પોતાના ભક્તોના દર્શનને માટે આતુર હોય છે કે જીવ મારાથી ક્યારનો વિખૂટો પડી ગયો છે, જીવ પાછો મારી સાથે જોડાય. આજ વિશ્વામિત્રજીના યજ્ઞની અંદર ચારે ચાર દરવાજા ઉપર વારા ફરતી ભગવાન રામચંદ્રજીને લક્ષ્મણજી પહેરો ભરે છે. રાક્ષસોને બધી જ જગ્યાએ ભગવાન રામના અને લક્ષ્મણજીના દર્શન થાય છે. કોઈ પણ દ્વારથી જ્યારે યજ્ઞ ભંગ કરવા માટે આવે તો બધે જ એને રામના દીદાર થાય છે. વિશ્વામિત્રજી યજ્ઞ કરતા કરતા આહુતિ આપતા આપતા દ્વારે ઉભેલા ભગવાન રામના દર્શન કરે છે. મનમાં વિચાર કરે છે કે હું જે આ યજ્ઞ કરું છે, યજ્ઞનું ફળ તો દરવાજે ઊભું છે.
આ જે યજ્ઞ કરું છું એનું જે ઉત્તમ અને શ્રેષ્ઠ ફળ એ તો મારા દરવાજે આવીને ઊભું છે. મારી ચાદીજી રાક્ષસો જ્યારે પણ યજ્ઞના ધ્વંસ કરવા માટે પધારે છે, તરત રામ અને લક્ષ્મણ એમને પ્રત્યુત્તર આપે છે અને પ્રહાર કરે છે. વારંવાર મારી ચાવે છે, પરંતુ જ્યાં યજ્ઞ ઉપર પ્રહાર કરવા જાય ત્યાં તરત દરવાજા ઉપર રામજી અને લક્ષ્મણજીના દર્શન થાય છે. મારીચને વારંવાર રામ અને લક્ષ્મણજીના દર્શન થવાથી પોતાનો સ્વભાવ બદલાય છે. તમે વારંવાર મંદિરે જઈને ઠાકોરજીના દીદાર કરો, દર્શન કરો, તમારો સ્વભાવ બદલાઈ જાય. આ ભગવાન દર્શનનું ફળ છે અને ભગવાનના દર્શનથી સ્વભાવ બદલાવો જ જોઈએ. આપણે જઈએ અને પ્રેમથી ભાવથી દર્શન કરીએ એટલે આપણા દુર્ગુણો પણ દૂર થાય, આપણા સ્વભાવો પણ પરિવર્તિત થઈ જાય, આપણા સ્વભાવ બદલાઈ જાય. આ જ હરિદર્શનનું ફળ છે. આપણે યજ્ઞ કરીએ, આપણે જપ કરીએ, કથા કરીએ, આપણે ભગવાનના નામનું સ્મરણ કરીએ, આ બધાનું એકમાત્ર આપણા સ્વભાવ બદલાઈને ભગવદમાં, ભગવદ તત્વમાં પ્રીતિ થાય. આપણે ત્રણ ત્રણ કલાક પૂજા કરતા હોય અને ઘરમાં કૂતરું આવે ને આપણે જોડાના ઘા કરતા હોય તો આપણે એમાં ક્યાં ભગવાનના દર્શન થાય છે? જો આપણે ભગવાનને સર્વેશ્વર માનતા હોય તો રજ રજ અને કણ કણમાં નારાયણ છે. પ્રહલાદજી એમ કહે કે આ થાંભલામાં નારાયણ છે અને ભગવાન એમાંથી પ્રગટ થાય. પણ દુઃખ સાથે કેવું પડે, આપણને ભગવાન માત્ર મંદિરોમાં દેખાય છે, આપણને મા બાપમાં આપણા ભગવાન નથી દેખાતા, આપણને આપણા ગ્રાહકની અંદર આપણા ભગવાન નથી દેખાતા, અરે આપણા શરીરના કૂતરાઓમાં પણ આપણને ભગવાન નથી દેખાતા, માત્ર મંદિરમાં દેખાય છે. પરંતુ કેટ કેટલા એવા ભક્તો થયા જેની શું હું વાત કરું. બદ્રીનાથ યાત્રા કરવા માટે જાય ને કૂતરો નીકળે તો ઊભા રહીને કૂતરાને દંડવત કરવા માંડે કે આ બદ્રીનાથનું કૂતરું કોક ભગવાનનું મુક્ત જ હોવું જોઈએ, કૂતરાને દંડવત કરે. એવા ભક્તોના ચરિત્ર છે કે રોટલો લઈ જાય તો ઘી લઈને પાછળ દોડે કે ઉભા રહ્યો હું ચોપડી દઉં પછી તું ખાઈ લેજે. આ સાચી ભક્તિ છે. આપણને આપણા પરિવારજનોમાં, આપણને આપણા કુટુંબીજનોમાં, આપણને આપણા મા બાપમાં, ગ્રાહકોમાં બધે ભગવાનના દર્શન થવા જોઈએ. હાલતા ને ચાલતા જ્યારે આપણે કોઈનો દ્રોહ કરી લઈએ છીએ, નિંદા અને ગાળો દઈએ છીએ, શું એમાં નારાયણ નથી? જલે વિષ્ણુ સ્થલે વિષ્ણુ, દુનિયાના સર્વ પ્રાણી માત્રમાં ભગવાન નારાયણ બેઠા છે. શાસ્ત્ર આ વાતની સાક્ષી પૂરે છે. હૃદયે જીવત જીવે યો અંતર્યામી તયા સ્થિતઃ. જેમ હૃદયની અંદર જીવ રહ્યો છે એમ જીવની અંદર અંતર્યામી પણે ભગવાન નારાયણ રહ્યા છે, પરંતુ આપણને નથી દેખાતા. મંદિરોમાં જ માત્ર આપણને ભગવાન દેખાય છે. પણ સાચા ભગવત દર્શનનું, હરિદર્શનનું ફળ એ છે કે આપણને ભક્તોમાં પણ ભગવાન દેખાય, આપણા ઘરની ગાયોમાં પણ આપણને ભગવાન દેખાય, સામાન્ય પશુઓમાં, અબોલ પ્રાણીઓમાં, પક્ષીઓમાં પણ આપણને ભગવાન દેખાય. આજે પણ કેટલા લોકો ગરીબોની સેવા કરતા હોય છે, કેમ એને ગરીબની અંદર પણ ભગવાન દેખાય છે. દરિદ્ર નારાયણ એટલા માટે જ કહેવાય છે. શા માટે આજે પણ કોઈક આવા ધોમ ધખતા તાકમાં મજૂરના છોકરાને ચપ્પલ પહેરાવીને કહેતા નથી કે હું કોણ છું? કારણ કે એને મજૂરના છોકરાઓમાં પણ ભગવાન દેખાણા. આજે પણ કોઈક ફ્રૂટ લઈને
વૃદ્ધાશ્રમમાં આપી આવે છે, કોકના મા બાપમાં પણ એને ભગવાન દેખાય છે. ભગવત દર્શનનું આ ફળ છે કે જ્યારે તમને બધાની અંદર ભગવાન દેખાતા થઈ જાય ત્યારે તમે કોઈની સાથે દ્વેષ નહીં કરી શકો. બીજે તો ક્યાંય દેખાય કે ન દેખાય, પણ જો સાસુને વહુમાં ભગવાન દેખાય ને વહુને સાસુમાં ભગવાન દેખાય ને તો અડધા પ્રશ્ન નહીં બધા જ પ્રશ્ન સમાધાન થઈ જાય. તમે આ કક્ષાએથી વિચાર તો કરો, વહુ એટલો વિચાર કરે કે આ મારા સાસુ નથી, આ મારી માતા પણ નથી, આ મારા ભગવાન છે, શું પરિવર્તન શું આવી જાય. વહુ એટલો વિચાર કરે કે આ મારા ભગવાન છે અને સામે સાસુ પણ એ વિચાર કરે કે આ મારા ભગવાન છે. આ કોઈ વહુ નથી, કોઈની દીકરી નથી, મારા માટે આ ભગવાન છે, એટલો વિચાર જો કરી લે ને પ્રશ્નનું સમાધાન થઈ જાય. પરંતુ ભગવાન નથી જોઈ શકતા આપણે, એના માત્ર દોષો ને દુર્ગુણો જ જોઈ શકીએ છીએ. સાસુ અને વહુની જ્યારે વાત આવી છે ત્યારે હું તમને એક વાત કરીશ. એક વખત ખાલી દ્રષ્ટિ ફરે, દ્રષ્ટિ બદલાય, ભગવાનના દર્શન થવાની વાત દૂરની છે, પણ માત્ર ખાલી દ્રષ્ટિ બદલાય તો પણ કેટલું પરિવર્તન આવે.